બાળકો ગુડ મોર્નિંગ તો આજે આપણે ધોરણ 12 ના ગ્વાલા અસાઇનમેન્ટ વિષય ઇંગ્લિશના પેપર નંબર 1 ના સેક્શન ડી ની વાત કરવાના છે તો ચાલો આપણે સેક્શન ડી ની શરૂઆત કરીએ તો બાળકો અહીંયા તમને સૂચના આપેલી હોય છે અને સૂચના મુજબ તમારે અહીંયા પરિવર્તન કરવાનું હોય છે એટલે કે છે ડુ એઝ ડાયરેક્ટેડ મતલબ માંગ્યા મુજબ પરિવર્તન કરો ભક્તિ સો એન એક્સિડન્ટ ઇન અ ક્રોસ રોડ The driver drove the bus carrying school children very fast. She called the ambulance for the help quickly. तो बाळको तमे जोई शको छो आ करता छे आ क्रियापद आयु अने आ कर्म आयो तो आपणे एक्टिव अने पेसिव कीधु छे कारण के स्टार्ट लाइक दिस मां कीधु छे एन एक्सिडेंट वॉज सीन मतलब कर्म आगळ आई चूकेलो छे तो आपणे याद राखवानुं छे के आ कया कारणो छे पहेला तो तमे सो आपेलुं छे एटला कया कारणमां छे भूतकाळ मतलब भूतकाळनुं तमारे पेसिव करवानुं छे एक्टिवनुं तो मतलब तेनी अंदर तमारे याद रखवानू के वोजवेर आवे अने वोजवेर जोड़े क्रियापदनो भूतकृदंत आवे तो तमारे आ याद रखवानू के सादा भूतकाळनो तमारे ज्यारे पेसिव करो छो तो वोजवेर प्लस क्रियापदनो भूतकृदंत मतलब वोजवेर प्लस पास पार्टिसिपल तो आपणे आपणे शुरू करिए आपणे अहींया जोयुं छे के द एक्सिडेंट वोज सीन बराबर क्यां एट द क्रॉस रोड बाय भक्ति पछी आपेलो छे तमे अहींया जोई शको छो द ड्राइवर ड्रॉ ध बस कैरिंग स्कूल चिल्ड्रन वेरी फास्ट तो आप लखीशू अँ करता है आ क्रियापद न रूप अ कर्म आयो द बस कैरिंग अ स्कूल चिल्ड्रन बराबर स्कूल चिल्ड्रन वॉज ड्राइवन बराबर वेरी फास्ट बाय द ड्राइवर अने पछी छे सी कॉल द एम्ब्युलंस फॉर द हेल्प क्विकली सी कॉल्ड अने एम्ब्युलंस एटले करता क्रियापद अने कर्म तो हवे आपणे जोईशुं कर्म ने आगळ लईशुं द एम्ब्युलंस वॉज कॉल्ड फॉर द हेल्प क्विकली बाय हर मतलब वोजवेर आप तमारे जे आपेलुं छे वोजवेर प्लस पास पार्टिसिपल लेवानुं छे तो जो अहींया जवाब पण लखेलो छे अने आज रीते लखेलो छे द एक्सिडेंट वॉज सीन एट द क्रॉस रोड बाय भक्ति द बस कैरिंग अ स्कूल चिल्ड्रन वॉज ड्राइवन बाय वेरी फास्ट बाय द ड्राइवर एम्ब्युलंस वॉज कॉल्ड फॉर द हेल्प क्विकली बाय हर त्यार पछीनी सूचना पण बाळको तमे जुओ के द नेशनल पार्क हेड डिफाइंड बाउंड्री थ्रू वीच नो पर्सन कूड गेट इन टू विथाउट परमिशन द विजिटर कूड ऑब्जर्व द पार्क बाय व्हीकल वीच रूटेड थ्रू द डिफाइंड ट्रेल अने हवे तमने कीधुं छे स्टार्ट लाइक धीस द नेशनल पार्क हेज कीधुं तमने अहींया मतलब अहींया आपेलुं छे हेड अने अहींया आप्युं छे हेड्स मतलब उत्तर आप्युं छे बेटा भूतकाळनो रूप અને નીચે આપ્યું છે તમારે કયું છે વર્તમાનકાળનો રૂપ તો તમે વાક્યની અંદર જ્યાં જ્યાં ભૂતકાળના રૂપ તમને દેખાય છે ત્યાં આગળ તમારે વર્તમાનકાળના રૂપ લખવા પડશે તો પહેલું અહીંયા આપણે જોઈ લીધું હેડ ડિફાઈન અ બાઉન્ડ્રી થ્રુ વીચ નો પર્સન કુડ ભૂતકાળ છે તેનું વર્તમાન થશે કેન ગેટ ઇન ટુ વિથાઉટ પરમિશન ધ વિઝિટર કુડ તો એનું કરું તમે લોકો કેન કરો ઓબ્ઝર્વ ધ પાર્ક બાય ધ વ્હીકલ વીચ રૂટેડ तो एनु वर्तमान काल करो रूट्स थ्रू द डिफाइंड ट्रेल मतलब आपणे चार जग्याए भूतकाळना रूप आप्या छे एना वर्तमान काळना रूप लखवाना छे जो मैं अंडरलाइन करेली छे जेथी तमने समजवामां सरळता पड़े हवे त्यार पछीनो प्रश्न आपणो आवे छे इनडायरेक्ट स्पीच हवे इनडायरेक्ट स्पीचनानी अंदर केटलाक सामान्य बेजिक नियम छे ए बेजिक नियमो तमारे करवा पड़े અને ત્યાર પછી તમને ઇન્ડાયરેક્ટ સ્પીચ સમજવી બહુ સરળ થઈ જાય હું એ 16 નિયમ છે જે બેઝિક હોય છે અને સામાન્ય રીતે બનાવેલા છે એ 16 નિયમ થોડો કરશો તો ઇન્ડાયરેક્ટ સ્પીચમાં ઘણી બધી આવડત આવી જશે હું એનો વિડીયો પણ ટૂંક સમયમાં અપલોડ કરવાની છું જેથી તમને ઇન્ડાયરેક્ટ સ્પીચ સરળતાથી કરી શકો તો ચાલો આપણે ઇન્ડાયરેક્ટ સ્પીચની શરૂઆત કરીએ લેટ્સ વિઝિટ ધ સાયન્સ એક્ઝિબિશન સેડ રાવજી રાજવી તો અહીંયા તમે વિઝી લેટ્સ આવે ને એટલે તમારે શું યાદ રાખવાનું તમને સજેશન આપે છે ચાલો આપણે ત્યાં જઈએ સાયન્સ એક્ઝિબિશનમાં વોટ અ ગુડ સજેશન તારી કેટલી સારી સલાહ છે વી વિલ શ્યોરલી ગો આપણે ત્યાં જઈશું સેટ ધે થેન્ક યુ તારો આભાર ઇઝ ઇટ વર્થ વિઝિટિંગ શું આપણને મુલાકાત કામની રહેશે સર્ટેનલી હા આપણી આ મુલાકાત કામની રહેશે એટલે રાજવીએ ધ્યેયને સજેશન કર્યું કે આપણે સાયન્સ એક્ઝિબિશનની મુલાકાત લઈએ તો કે રાજવી સજેસ્ટેડ ધે દેટ ધે શુડ વિઝિટ અ સાયન્સ એક્ઝિબિશન હવે ધે શું કહે છે વોટ અ ગુડ સજેશન એમ કહે છે અને આ એક્સક્લેમેટરી સાઇન છે એટલે એક્સક્લેમ વિથ પ્રાઇઝ
दे एक्सक्लेम विथ सरप्राइज दैट इट वॉज अ गुड सजेशन, तारी सलाह सारी छे, एंड वी विल एटले तेओ, अने अहीं छे के शेल अने विल नू वुड करो, तो अहीं वी छे वी एटले दे, विल छे तेनू करो वुड, पछी एनी जोड़े क्रियापद नू मूळ रूप आवे एटले श्योरली गो एवं ने एवं। हवे थैंक यू कहे छे, हवे थैंक यू शू कहे छे, तो के राजवी थैंक हिम, यू एटले कोण, दे दे एटले आपणे लखीशुं अहीं हिम, એટલે કે છે ધ્યેને શું કહે છે થેન્ક હિમ અહીંયા કહે છે। હવે ધ્યે પાછો પ્રશ્ન પૂછે છે ઇઝ ઇટ વર્થ વિઝિટિંગ, એટલે ધ્યે આસ્કડ હર ઇફ, મેં તમને કીધું હતું જ્યારે વાક્ય પ્રશ્નસૂચક શબ્દ હોય અને ઇઝ આર એમ હોય તો આપણે શું લખવાનું, ઇફ કે વેધરથી વાક્ય જોડવાનું, એટલે કે ઇફ ઇટ વોઝ વર્થ વિઝિટિંગ, તો રાવજી રાજવી કહે છે કે હા ભાઈ એ તો બરાબર છે, એ કે આપણા કામનું જ છે, તો કે રાજવી રિપ્લાઇડ દેટ ડેફિનેટલી કોન્ફિડન્સલી કહે છે કે ડેફિનેટલી દેટ વોઝ અ વર્થ વિઝિટિંગ, હા એ આપણે ચોક્કસ કામનું છે। તો તમે એ પણ જો લખીને રાખેલું છે, મેં સમજાવ્યું એ પ્રમાણે અનુકરણ કરજો, અને તમે આ નિયમો થોડાક જે હું તમને વિડીયોમાં આપીશ તો એ તમે મોડે કરી નાખજો, જેથી કરીને તમારે ઇન્ડાયરેક્ટ સ્પીચમાં સારી ફાવટ આવી જાય। ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે કમ્પ્લીટ ધ સેન્ટેન્સ ચૂઝિંગ અ કરેક્ટ ઓપ્શન, અને તમને ઓપ્શન કેવા પસંદ કરવાના છે એ પણ અહીંયા કીધેલું છે। સોનિયા સ્ટડીઝ સો સિરિયસલી, એટલે એટલી આમ ધ્યાનથી ગંભીરતાથી અભ્યાસ કરે છે, તો એક્સપ્રેસિંગ રિઝલ્ટ એઝ શી મિસ ટુ વોચ હર ફેવરેટ ટીવી સિરિયલ, એટલે ટીવીની સિરિયલ જોવાનું ભૂલી ગઈ, દેટ શી ફરગોટ ટુ હર બ્રેકફાસ્ટ, એ નાસ્તો કરવાનું ભૂલી ગઈ, દેટ શી કુડ ફરગોટ ટુ ઇન્વાઇટ મી, એ મને બોલાવવાનું ભૂલી ગઈ, એઝ હર બ્રધર ડોઝ, અને હવે તમે વિચાર કરો કે આની અંદર શું આવી શકે, કે સિરિયલ તો ભૂલી જવાય, કોઈક વખત આપણે દેખતા હોય કોઈક વખત ના દેખતા હોય, પણ ખાવાનું ભૂલી જઈએ, ભણવાની બાબતમાં તો એ આપણો જવાબ આ જાય છે, રિઝલ્ટ આ જ કહે છે કે દેટ શી ફરગોટ હર બ્રેકફાસ્ટ, વેર સચ અ ટી શર્ટ, ટોકિંગ અબાઉટ અ રિલેશન ટુ સમથિંગ, એટલે કંઈક વસ્તુની સાથે સંબંધ દર્શાવતી લખવાનું છે, તો કે આપણે એને કેવું કહેવાનું છે કે વેર સચ અ ટી શર્ટ એઝ અ પ્રિન્ટેડ વિચ ઇઝ એટ્રેક્ટિવ, સો કેન યુ ઇઝીલી આઈડેન્ટિફાય એ અને બી, તો અહીંયા એ અને બી આપણને કીધું છે, પરંતુ એ અને બી તો બંને સાથે જવાબ ના જ આવી શકે, સો કેન ઇઝીલી આઈડેન્ટિફાય, જેથી હું તને ઓળખી શકું, અને અહીંયા ખાસે કીધું છે શું કે છે રિલેશન ટુ સમથિંગ, એટલે કે પ્રિન્ટેડ ટી શર્ટ પહેરો એમ, વેર ધ વેર સચ અ ટી શર્ટ એઝ ઇટ પ્રિન્ટેડ। પછી છે આપણો મિહિર કાઉન્ટ્સ ધ કરન્સી નોટ ડેશ એક્સપ્રેસ ધ મેનર ઓફ એક્શન, મેનર ઓફ એક્શન આવે ને તમારે, એટલે તમારે ધ્યાન આપો કે અહીંયા શું કીધું છે કે મિહિર કાઉન્ટ્સ ધ કરન્સી નોટ એઝ ઇફ હી વેર અ કેશિયર, એઝ ફાર એઝ અ બેન્કર, એઝ હી અ કેશિયર ડઝ, એઝ હી ઇઝ અ મની લેન્ડર, તો હવે આપણો જવાબ થશે એઝ અ કેશિયર ડઝ। વેન આઈ વોઝ યંગ, ખાલી જગ્યા, એક્સપ્રેસિંગ હેબિટ્યુઅલ એક્શન ઇન પાસ્ટ, આદત પ્રમાણે ભૂતકાળની ગણતરી છે, તો વેન આઈ વોઝ યંગ, જ્યારે હું યુવાન હતો ત્યારે, આઈ યુઝ ટુ બંક ધ ક્લાસ, હું ક્લાસમાં ગુલ્લી મારતો હતો, આઈ પ્રોટેક્ટેડ ધ ટ્રી નિયર બાય હિઝ હોમ, મારા ઘરની બાજુમાં તેના ઘરની બાજુમાં જે ઝાડ હતા એનું બચાવતો હતો, આઈ સ્ટૂડ ફર્સ્ટ ઇન અ રનિંગ રેસ, હું રનિંગ રેસમાં પહેલો નંબર આવ્યો હતો, આઈ વોઝ પનિશ્ડ બાય માય ટીચર, અને મારા ટીચરે મને સજા કરી હતી। હવે આમાં તમને હેબિટ કીધી છે, હેબિટ મતલબ તમારી આદત, તો આદતમાં અહીંયા ઉલ્લેખ છે ઝાડને બચાવવું એ આપણી ફરજ છે, પણ રોજ જ બચાવતા એવું નહીં હોય ને, સ્ટૂડ ફર્સ્ટ એટલે કોઈ એકવાર આવ્યો હશે, કાયમ તો આવ્યો નહીં હોય, એટલે આપણી આદત તો ન જ કહેવાય, અને રોજ તમને કંઈ સજા કરે ટીચર એવું પણ ન બને, એટલે આપણો જવાબ આવશે આપેલો, આઈ યુઝ ટુ બંક ધ ક્લાસ। ધરમ વિલ આઈધર, ખાલી જગ્યા અલ્ટરનેટિવ ચોઈસ આપી છે, અલ્ટરનેટિવ ચોઈસ એટલે આઈધર અને નાઈધર, તો તમને બાળકો અહીંયા જો આઈધર તો લખેલું છે, આઈધર એટલે આઈધર ઓર આપણે યાદ રાખવાનું, ગો ટુ સર્કસ ઓર ધ સિનેમા હાઉસ, આ એક જવાબ છે, લાઈક અ ગિફ્ટ ધેન સજેશન, આ તો ખોટી વાત છે, અહીંયા કોઈ ચોઈસ આપી નથી, એન્જોય કાઠિયાવાડી ડીશ રેધર ધેન પંજાબી ડીશ, કાઠિયાવાડી ડીશ કરતા પંજાબી ડીશ એ બી આપણને ચોઈસ નથી આપી, પરંતુ એક્સેપ્ટ ઓર રિજેક્ટ હિઝ ફ્રેન્ડ્સ પ્રપોઝલ,
કાં તો સ્વીકારશે કાં તો ના પાડી દેશે, એટલે આપણી પાસે ઓર વાળી રચના બે થાય છે, એમાં નકાર એક પણ નથી એટલે આનો જવાબ બે થાય છે. ત્યાર પછીનો આપણો પ્રશ્ન છે, કમ્બાઈન ધ ફોલોઈંગ સેન્ટેન્સ મેક અ મિનિંગફુલ સેન્ટેન્સ. ધેટ ચેક ડીડ નોટ ક્લિયર, એનો ચેક ક્લિયર ના થયો. ધ ચેક વોઝ ડ્રોન ટુ બી અ ફેવર ઓફ હર ફ્રેન્ડ. સ્મિતા હેડ ઇનસફિશિયન્ટ બેલેન્સ ઇન હર બેંક અકાઉન્ટ. ભાઈ એના બેંકમાં પૂરતા પૈસા નહોતા એટલે એનો ચેક થયો નહીં પાસ. તો આપણે એને લખીશું કે તમે જો તો કે સ્મિતા હેડ ઇનસફિશિયન્ટ બેલેન્સ ઇન હર બેંક અકાઉન્ટ સો ધેટ અ ચેક ડીડ નોટ ક્લિયર, તેથી તેનો ચેક ક્લિયર થયો નહીં. વીચ વોઝ ડ્રોન ટુ બી અ ફેવર ઓફ અર ફ્રેન્ડ, જે એના મિત્ર દ્વારા તેને આપવામાં આવ્યો હતો. ત્યાર પછી આપણને જે અલ્ટરનેટિવ ઓપ્શન આપેલા છે અને ઓપ્શન ચૂઝ કરીને જવાબ લખવાના છે. તો હિઝ પ્રેઝન્ટ ઇઝ ઓલવેઝ કઝ ઓફ ડેશ ઇરેટ ઇરિટેશન ઇરિટેડ. અહીંયા કીધું છે પ્રેઝન્ટ ઇઝ વર્તમાન કાળ એટલે આપશે આપણે ઇરિટેશન. ઇટ ઇઝ બીકોઝ હી હેઝ ઇન્સલ્ટિંગ હર સેવરલ ટાઈમ વિથાઉટ ખાલી જગ્યા રીઝન. વિથાઉટ એવરી ના આવે, સમ ના આવે, એની આવે. વિથાઉટ એની રીઝન. શી મેક હર સેલ્ફ જોડે ક્રિયાપદનું મૂળરૂપ આવે. મૂળરૂપ આવે એટલે તમારે લખી દેવાનું ટેક. એની રિસ્પોન્સિબિલિટી વિથાઉટ હર. શી ઇઝ નાઉ એબલ ટુ હેન્ડલ વર્થ સિચ્યુએશન, ધ વર્થ સિચ્યુએશન. આનો જવાબ પણ લખેલો છે બાળકો, તમે જોઈ શકો છો. તો બાળકો અહીંયા આપણા પેપર નંબર 1 સેક્શન ડી પૂરો થાય છે. તો હું આશા રાખીશ કે તમને આ સમજ પડી હશે. તો પ્લીઝ સ્ટુડન્ટ્સ લાઈક માય વિડીયો, શેર માય વિડીયો એન્ડ સબસ્ક્રાઈબ ધ ચેનલ. થેન્ક યુ.